નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી જ્ઞાનજ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણા મૂર્તિ વિદ્યા મંદિરની YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અંગ્રેજીમાં અગાઉ યુનિટ 23 કરી ચૂક્યા હતા, બરાબર અભ્યાસ? એમાં આપણે 1 થી 20 અંગ્રેજી અંકો, ગુજરાતી અંકો, ઉચ્ચાર અર્થ શીખી ગયા હતા. હવે આજે યુનિટ 25 માં યુનિટ 25 એમાં છે 1 થી 20 ગુજરાતી અંકો સામે અંગ્રેજી અંકો લખો. ગુજરાતી અંકો આડા લખેલા હશે, એની સામે આપણે અંગ્રેજી અંકો લખવાના છે.
એટલે 10. આ તમારે નોટબુકમાં લખી લેવાનું છે. હવે આગળ જોઈએ. હવે યુનિટ 26 અંગ્રેજી અંકો સામે ગુજરાતી અંકો લખો. હવે શું કીધું છે કે 1 થી 20 અંગ્રેજી અંકો સામે ગુજરાતી અંકો લખો. અંગ્રેજી અંક લખેલા છે એની સામે આપણે ગુજરાતી અંક લખીશું. 20 5 10 50 14 9 4 9 18 3 8 અને 13. હવે એની સામે કેવા અંક લખવાના છે? હવે આપણે ગુજરાતી અંક. તો 20 છે એની સામે શું લખવાનું? 20. 5 છે તો એની સામે 5 છે એની સામે 5. 10 છે તો એની સામે 10. 15 છે તો એની સામે 15. 14 એટલે કે 14 એની સામે શું થશે? તો 14. 9 એટલે એની સામે 9. 4 એટલે 4. 19 એટલે 19. 18 એટલે 18. 3 એટલે 3. 8 એટલે 8. અને 13 એટલે 13. બરોબર. આપણે ફરીવાર જોઈએ. 20 એટલે 20, 5 એટલે 5, 10 એટલે 10, 15 એટલે 15, 14 ની સામે 14, 9 ની સામે 9, 4 ની સામે 4, 19 ની સામે 19, 18 ની સામે 18, 3 ની સામે 3, 8 ની સામે 8, 13 ની સામે 13. હવે ગૃહ કાર્ય આપું છું તમને. અંગ્રેજીમાંથી યુનિટ 25 અને 26 નોટમાં લખો. આજે મેં જે 25